જીપીએસસી ડાયરો યુટ્યુબ ચેનલમાં મિત્રો સ્વાગત છે આપનું. ઘણા વિદ્યાર્થી મિત્રોએ એક્સેલના વિડીયો માટેની રિક્વેસ્ટ કરેલી હતી અમને, એના કારણે આજે અમે એક્સેલનું વિડીયો અપલોડ કરેલું છે. આ વિડીયો એકદમ અમે બેઝિકથી શરૂ કર્યું છે અને ફર્સ્ટ ટાઈમ જો કદાચ તમે એક્સેલ શીખતા હોય તો પણ જરાય ચિંતા નહીં કરતા. આ જે તમને સ્ક્રીન દેખાય છે, સ્ક્રીનની અંદર કંઈક આ રીતનું તમારે બેઝિકલી આપણે ફિલઅપ કરીશું. આની અંદર આટલો ભાગ આપેલો નહીં હોય, જે તારા હાઇલાઇટેડ પાર્ટ છે એ આપણે કેલ્ક્યુલેટ કરીને મૂકવો પડશે. અને આ બેઝિક ડેટા આપેલો હશે, આની અંદર પ્લસ માઇનસ કરીને આપણે આ બધો ડેટા લાવવાનો રહેશે. પહેલાં તો જે આ એક્સેલ છે, એક્સેલ હંમેશા આવા નાના નાના જે બોક્સીસનું બનેલું હોય એને કહેવાય છે સેલ. આ જે નાનામાં નાનું રિજિયન છે એને કહેવાય છે સેલ. આ દરેક સેલના ઉપર જ્યાં આગળ તમે ક્લિક કરશો ત્યાં આગળ આ બંને સાઈડ કોલમ અને રો હાઇલાઇટ થઈ જશે. આનો મતલબ એમ થયો કે કોઈપણ સેલ જે હાઇલાઇટેડ સેલ છે એની ચોક્કસ એડ્રેસ કે એનું ચોક્કસ જગ્યા કઈ, તો ઉપરથી ડી અને આ બાજુ છે 13. તો આ સેલની એક્ઝેક્ટ લોકેશન થયું ડી 13, જે અહીંયા લખેલું આવી જાય છે. અને આ સેલના એડ્રેસ ઉપરથી જ એક્સેલ વર્ક કરે છે, એનું કેલ્ક્યુલેશન એના ઉપરથી જ થતું હોય છે. ડાયરેક્ટલી એક્સેલની અંદર ફોર્મ્યુલા વગર પણ થઈ શકે એવા અહીંયા ઓપ્શન્સ હોય છે, પણ આપણે એક્ઝામની અંદર ફોર્મ્યુલાનો યુઝ કરીને જ આપણે કરવું પડશે. આ મિત્રો એક એક્ઝામ્પલ તરીકે અમે લીધું છે અને આ બહુ જ બેઝિક છે, જેની અંદરથી તમને મલ્ટિપ્લિકેશન અને સમ એટલે કે પ્લસ માઇનસનો ખ્યાલ આવી શકશે. આ ફર્સ્ટ શીટ છે, અહીંયા ત્રણ શીટ બાય ડિફોલ્ટ આવતી હોય છે. જો તમારે નવી શીટ સિલેક્ટ કરવી હોય તો હજુ અહીંયા તમે ક્લિક કરશો એટલે ફોર્થ શીટ અહીંયા ઓપન થઈ જશે. આપણે બે શીટનો અહીંયા ઉપયોગ કરેલો છે. આની અંદર ફર્સ્ટ શીટ છે, એની અંદર પૂરેપૂરી માહિતી એન્ટર કરીને રાખેલી છે, અને સેકન્ડ શીટ કે જે આપણને એક્ઝામમાં આપેલી હશે આટલો પાર્ટ પેપરની અંદર, અને આપણે પછી આ પાર્ટ જે છે અહીંયા આપણે કેલ્ક્યુલેટ કરીને ફિલઅપ કરવાનું રહેશે. હવે મિત્રો, આ પાર્ટની અંદરથી આ પાર્ટની અંદર કેવી રીતે માહિતી ભરીશું એના વિશે વાત કરીએ. સૌ પ્રથમ જ્યારે આપણે પ્લસ કરીશું, જ્યારે માહિતી બધી પ્લસ કરીશું ત્યારે આપણે સમનો ઉપયોગ કરીશું. જ્યારે પણ કોઈ ફોર્મ્યુલાનો ઉપયોગ કરીએ એના પહેલાં આપણે એના આગળ લગાવીશું ઇક્વલ ટુ. આનો મતલબ એમ થયો કે ક્યારે પણ કોઈ ફોર્મ્યુલાને યુઝ કરીશું તો પહેલાં આપણે ઇક્વલ ટુ લખીશું અને એના પછી જ સમ કરીશું અને બે બ્રેકેટથી એનું પૂરું થશે અને આ બ્રેકેટના વચ્ચે એની વેલ્યુ લખવાની રહેશે. આ વેલ્યુ શેની હશે? તો પર્ટિક્યુલરલી સેલ એડ્રેસની હશે. કેવી રીતે વર્ક કરશે એ આપણે હમણાં જોઈ લઈએ. સૌ પ્રથમ આ પાંચ અલગ અલગ કંપનીના ફોન છે, કઈ કંપનીના કેટલા ફોન લીધા એટલે કે ક્વોન્ટિટી એની અહીંયા લખેલી છે. હવે આ દરેકે દરેક ક્વોન્ટિટીને પ્લસ કરીએ તો ટોટલ ફોન કેટલા થશે એ આપણે અહીંયા લાવવાનું છે. એનો મતલબ એમ કે મારે આ બધી માહિતીને હું જો પ્લસ કરું તો મને અહીંયા આ માહિતી મળે. હવે પ્લસ કરવા માટેનું જે સૂત્ર છે એ સમ છે, SUM. તો સૌ પ્રથમ આપણે ઇક્વલ ટુનો ઉપયોગ કરીશું. ઇક્વલ ટુના બાદ સમ બ્રેકેટ. હવે અહીંયા આપણે આ દરેકે દરેક સેલનું એડ્રેસ લખવાનું રહેશે, પણ એના કરતાં ડાયરેક્ટલી આપણે સિલેક્ટ પણ કરી શકીએ છીએ. ડાયરેક્ટલી બ્રેકેટ કરીને આ બધી જ સેલ્સને હું સિલેક્ટ કરી દઈશ એટલે અહીંયા ઓટોમેટિક લખાઈ ગયું C2, અને આ વચ્ચેનું જે કોલોન છે આ કોલોન એટલે C2 થી C6. C2 એટલે કે આ સેલ જે ફર્સ્ટ સેલ છે અને લાસ્ટ સેલ એટલે C6. એટલે આપણો ફોર્મ્યુલા બની ગયો = સમ. અને ક્યાંથી ક્યાં સુધીના ડેટા આપણે પ્લસ કરાવવા છે તો C2 સેલથી લઈને C6 સેલના ડેટા આપણને પ્લસ કરાવવા છે. તો આની અંદરથી આપણે અહીંયા લખીને એન્ટર આપીશું તો અહીંયા આપણે માહિતી આવી ગઈ 12, એટલે કે આપણે ટોટલ આપણા જે ફોન છે એ ટોટલ 12 ફોન છે.
હવે અહીં જે ટોટલ આપેલું છે એ ટોટલ એટલે કે દરેકે દરેક ફોન જેટલા ખરીદ્યા અને એની એક ફોનની કિંમત, તો બે ફોન જો અહીંયા ખરીદીશું તો આપણે એની ટોટલ કિંમત કેટલી ચૂકવવી પડશે? ટોટલ ચાર પીસ ખરીદેલા છે અને અહીંયા એની પ્રાઇસ છે, તો અહીંયા ટોટલ આના ગુણ્યા ચાર થશે. એટલે આનો મતલબ આપણને એ ખ્યાલ આવી શકે કે જે પણ રેટ આપેલો હશે એના ગુણ્યા ક્વોન્ટિટી કરવી પડશે. હવે જ્યારે ગુણાકાર કરીએ ત્યારે ડાયરેક્ટલી આપણે મલ્ટિપ્લિકેશનની સાઇન પણ ઉપયોગ કરી શકાય અને એના માટેનું જે ફોર્મ્યુલા છે એ પ્રોડક્ટ પણ આપણે ઉપયોગ કરી શકીએ. તો સૌ પ્રથમ જ્યારે ફોર્મ્યુલાનો ઉપયોગ કરીશું એટલે પહેલાં ઇક્વલ ટુ કરીશું, પ્રોડક્ટ બ્રેકેટ જે બે સેલનો ડેટા આપણે મલ્ટીપ્લાય કરાવવાનો હોય એટલે કે ગુણાકાર કરાવવાનો હોય તે, એટલે એક ક્વોન્ટિટી એટલે કે સી ટુ કોમા રેટ એટલે કે ડી ટુ. આ બે વસ્તુનો ડેટા આપણે ગુણાકાર કરાવ્યો છે અને અહીંયાથી આપણે ઇક્વલ ટુ આપીશું એટલે આપણો ટોટલ. એટલે આ એક ફોનની કિંમત હતી અને એ જેટલા ફોન લઈએ એની ટોટલ કિંમત આપણને અહીંયા મળી ગઈ. હવે અહીંયાથી આ બાકીના ફોનની કિંમત આના જ સેમ સિક્વન્સની અંદર હોય તો આપણે દરેકે દરેક કેલ્ક્યુલેટ કરવાની રહેશે નહીં. આના માટે થઈને જ્યારે અહીંયા આ ચોકડી આવે આ ચોકડીનો ઉપયોગ નહીં કરીએ પણ આ કોર્નરમાં લઈ જઈશું એટલે ડાર્ક બ્લેક કલરની ચોકડી આવશે. આ ચોકડીથી ડાયરેક્ટલી આપણે જેટલા સેલમાં માહિતી જોઈતી હોય એ ખેંચીશું તો ઓટોમેટિકલી બાકીના બધાની અંદર આ એના બાજુના બે સેલની ગુણાકાર થઈને અહીંયા આવી જશે. હવે વાત છે ટેક્સ. હવે દેખો મિત્રો, આ 15% ટેક્સ કહેલો છે એનો મતલબ એમ થયો કે જે આ કિંમત હશે એના 15% એ અહીંયા આપણે આવશે. તો કોઈ પણ સંખ્યાના ગુણ્યા એના ટકા જેટલા કરીએ એ આપણને મળી જાય છે. હવે 15% એટલે 15/100 પણ કહી શકાય અને શોર્ટમાં 15% પણ કહી શકાય. હવે આને કઈ રીતે કેલ્ક્યુલેટ કરીશું? તો ઇક્વલ ટુ ટોટલ, એટલે કે આપણા કેસમાં છે ઈ ટુ, ટોટલ ગુણ્યા 15%, ટોટલ ગુણ્યા 15%, આપણને આટલો ટેક્સ આ કિંમત ઉપર મળ્યો. હવે સેમ વે અહીંયા બધાની આ જે માહિતી હશે આ માહિતીના 15% થઈને અહીંયા આવી જશે જ્યારે આપણે આને અહીંયા એક્સટેન્ડ કરીશું. આનો મતલબ એમ થયો કે આ જેટલા પણ ટોટલ છે દરેકના 15% થઈને આપણને આ સેલમાં માહિતી મળી ગઈ છે. હવે નેટ એમાઉન્ટ એટલે કે જે ટેક્સ લાગેલો છે એ ટોટલના ઉપર ટેક્સ પ્લસ થશે. માટે થઈને ટોટલ અને ઉપર ટેક્સ એટલે અહીંયા આપણે મેં બ્રેકેટમાં લખેલું છે કે ટોટલ પ્લસ ટેક્સ. હવે આપણને ખબર છે કે આપણે ટોટલ કરવા માટે સમનો ઉપયોગ કરીએ છીએ. સમનો ઉપયોગ ના કરવો હોય તો ડાયરેક્ટલી બે સેલની વેલ્યુને વચ્ચે પ્લસથી આપણે એડ કરી શકીએ. ઇક્વલ ટુ સમ ટોટલ અને ટેક્સ. હવે મને આ માહિતી મળી ગઈ. એવી રીતે હું દરેકે દરેક સેલની અંદર આ માહિતી લાવવા માંગીશ તો ડાયરેક્ટલી હું ડ્રેગ કરીશ. હવે આ દરેકે દરેક જેટલા ફોન લીધા, સપોઝ આ આઈફોન લીધો, આઈફોન બે આઈફોનની કિંમત ટેક્સ સાથે આટલી થઈ. હવે મેં જેટલા ફોન 5 જાતના ફોન લીધા હોય તો એ દરેકે દરેકનું ટોટલ આપણે અહીંયા પુટઅપ કરીશું. તો એના માટે હવે આ બધાએ બધાનું આપણે સમ લેવું પડશે. તો આ સેલની અંદર ઇઝ ઇક્વલ ટુ સમ, જેટલા સેલનું આપણે પ્લસ કરવા હોય એ દરેક આપણે સિલેક્ટ કરી લઈશું. આ જો આપણે સિલેક્ટ ના કરવું હોય તો ડાયરેક્ટલી આપણે એડ્રેસ પણ લખી શકીએ જી ટુ, જે પહેલો સેલ છે અહીંયા, અને છેલ્લો સેલ છે જી સિક્સ. બ્રેકેટ ના કરો તો પણ ચાલશે, પણ બ્રેકેટ કરવું વધારે હિતાવ છે. તો આપણને આ નેટ એમાઉન્ટ મળી ગઈ. મિત્રો અહીંયા જોશો તો આપણે આ રીતે જ અહીંયા સેમ પદ્ધતિથી લાવેલા હતા જે આપણે અહીંયા પણ લાવી દીધી. આ મિત્રો એકદમ બેઝિક પાયાની આ માહિતી હતી જે દરેકે દરેક એક્સેલ શીખનારને આવડવી જ જોઈએ. તમને કોઈ પણ ડાઉટ હોય તો અમને કમેન્ટમાં તમે જણાવો. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો ચોક્કસથી શેર કરો, આ વિડીયોને લાઇક કરો અને
અમારી જીપીએસસી ડાયરીઓ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નેક્સ્ટ વિડીયો તમને આસાનીથી મળી રહે. થેન્ક યુ ફ્રેન્ડ્સ, નેક્સ્ટ વિડીયોમાં મળીએ.